ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ. હું રવિ શ્રીમતી શાંતાબેન અલીભાઈ ગજેરા ઉચ્ચતર માધ્યમિક શાળા સાયન્સ વિભાગના ભૌતિક વિજ્ઞાન વિષયના વિડિયો લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે આપણે વાત કરીએ છીએ લેક્ચર 10. 10મા લેક્ચરની અંદર આપણે શું ભણવાના છીએ તો કે લાસ્ટ લેક્ચરની અંદર આપણે ઉદાહરણ નંબર 1.5 ભણીને આવ્યા છીએ. હવે એ ઉદાહરણને આપણે આગળ વધારતા ઉદાહરણ નંબર 1.6 ની વાત કરીએ છીએ. તો ઉદાહરણ નંબર 1.6 માં શું કીધું છે તો કે L લંબાઈના સમબાજુ ત્રિકોણના શિરોબિંદુ પર 3 વિદ્યુતભાર છે. મતલબ એક સમબાજુ ત્રિકોણ આપેલો છે જે તમે આકૃતિમાં જોઈ શકો છો. દરેક બાજુની લંબાઈ L છે. હવે ત્રણેય શિરોબિંદુ ઉપર 3 વિદ્યુતભાર મૂકેલા છે Q1, Q2 અને Q3. એટલે કે Q1, Q2 અને Q3. બીજું એ પણ કીધેલું છે કે Q બધા વિદ્યુતભાર માટે સેમ છે. એટલે કે બધા માટે Q1 બરાબર Q, Q2 બરાબર Q અને Q3 બરાબર Q થાય છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ત્રિકોણના મધ્ય કેન્દ્ર પર મૂકેલો વિદ્યુતભાર Q મતલબ કે આ ત્રિકોણની ત્રણેય શિરોબિંદુ ઉપર જે વિદ્યુતભાર છે એવી રીતે એક મધ્ય બિંદુ ઉપર એટલે કે અહીંયા એક વિદ્યુતભાર મૂકેલો છે જેને નામ આપેલું છે કેપિટલ Q. હવે કેપિટલ Q ની બાજુમાં જો તમે જોઈ શકો છો અહીંયા શું લખ્યું છે કે Q જેવા ચિહ્ન વાળો. એનો મતલબ કે આને તમે પ્લસ જોજો તો આ પણ તમારો પ્લસ છે. જો આને તમે માઈનસ જોજો તો આ પણ તમારો કેવો છે માઈનસ છે. એટલે કે જેવા વિદ્યુતભાર 3 શિરોબિંદુ ઉપર છે એવા જ ચિહ્ન વાળો વિદ્યુતભાર અહીંયા કેન્દ્ર ઉપર મૂકેલો છે. તો પ્રશ્ન આપણને એવો પૂછ્યો છે કે આ ત્રણેય વિદ્યુતભાર વડે કેન્દ્ર ઉપર મૂકેલા આ વિદ્યુતભાર ઉપર લાગતું બળ કેટલું. એટલે સૌથી પહેલા તમને શું આઈડિયા આવવો જોઈએ તો તમને પહેલા રકમ સમજાવી જોઈએ. રકમ ફરી એકવાર કહું છું શું કીધેલું છે તો કે એક સમબાજુ ત્રિકોણ છે, ત્રણેય શિરોબિંદુ ઉપર Q વિદ્યુતભાર મૂકેલા છે, એક મધ્ય કેન્દ્ર ઉપર વિદ્યુતભાર છે, ત્રણેય વડે મધ્ય કેન્દ્ર ઉપર મૂકેલા વિદ્યુતભાર ઉપર કેટલું બળ લાગે છે આપણે એ શોધવાનું છે. તો આના માટે તમને શું યાદ હોવું જોઈએ તો આપણે આગળના લેક્ચરમાં ભણીને આવ્યા છીએ સંપાતપણાનો સિદ્ધાંત. શું ભણીને આવ્યા છે સંપાતપણાના સિદ્ધાંતમાં તો કે ત્રણેય વડે લાગતા પર્ટિક્યુલર બળને આપણે શોધી લઈશું. એ ત્રણેય બળોનો શું કરી નાખશું સરવાળો કરી નાખશું. એ આપણો શું હતો સંપાતપણાનો સિદ્ધાંત. તો એ કરવા માટે શું કરશું સૌથી પહેલા તો આપણે પહેલા વિચારવું પડે કે A વડે Q ઉપર એટલે કે ઉદ્ગમ બિંદુ O ઉપર કેટલું બળ લાગે છે, B વડે કેટલું બળ લાગે છે અને C વડે કેટલું બળ લાગે છે. તો સૌથી પહેલા આપણે જોઈએ A વડે. તો Q છે એ મધ્ય બિંદુ O ઉપર રાખેલા વિદ્યુતભાર ઉપર બળ લગાડશે કઈ દિશામાં તો કે બંને સેમ છે તો અપાકર્ષણ બળ લાગશે. તો અપાકર્ષણ બળ કઈ દિશામાં આવશે નીચેની દિશામાં આવશે. એવી જ રીતે B વડે જે બળ લાગશે કઈ તરફ હશે તો કે એ પણ અપાકર્ષણ કરશે તો એ આ દિશામાં આવશે. એવી જ રીતે C વડે પણ વિદ્યુતભાર લાગશે એ કઈ દિશામાં હશે તો એ પણ અપાકર્ષણ જ હશે તો એ આ દિશામાં હશે. તો આપણે સિમ્પલ આને આ રીતે કહી શકીએ કે અત્યારે આપણે આ સિચ્યુએશનમાં છીએ. આ છે તમારો Q1, આ Q2 અને આ Q3. આપણે અહીંયા બળ લગાડવાનું છે. તો 1 વડે નીચે તરફ બળ લાગે છે, 2 વડે આ દિશામાં બળ લાગે છે અને 3 વડે આ દિશામાં બળ લાગે છે. તો આ બધા જ બળોનો આપણે શું કરી નાખશું બેઝિક સરવાળો કરી નાખશું. એ બેઝિક સરવાળો જે કરશું એ ટોટલ બળ એ આપણને ઉદ્ગમ બિંદુ O ઉપર લાગતું બળ મળશે. હવે શું કરશું સૌથી પહેલા તો આપણે જોઈએ તો કે ટોટલ કેટલા બળ લાગે છે. તો અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે FO એટલે શું તો કે અહીંયા ઉદ્ગમ બિંદુ O ઉપર લાગતું કુલ બળ કેટલા બળનો સરવાળો થાય 3 બળનો. નંબર 1 એટલે કે F1, નંબર 2 F2 અને નંબર 3 F3. અત્યારે આપણને સિમ્પલ રીતે જોવો ને 3 બળ જ દેખાય છે પણ હકીકતમાં તમે ધોરણ 11 યાદ કરો તો ધોરણ 11 માં શું ભણીને આવ્યા છો તમે તો કે ધોરણ 11 માં આપણે ભણીને આવ્યા છીએ કે સમસ્થિતિ સાથે કંઈ ખૂણો બનાવતો હોય તો એવા સદિશને બે ઘટક હોય. એક x દિશાનો સદિશ એટલે કે cos ઘટક કહીએ છીએ જેને આપણે i કેપ કહેતા હતા અને જે y દિશામાં છે એને આપણે sin ઘટક તરીકે લેતા હતા. તો અહીંયા તમે જોઈ શકો છો તો કે a માટે તો એવું કંઈ થશે નહીં. કેમ કારણ કે અધો દિશામાં છે નીચે તરફ છે એટલે કે ઋણ y દિશામાં છે એટલે એના માટે બે ઘટક મળશે નહીં. તો બે ઘટક કોના માટે મળશે 2 નંબર માટે અને 3 નંબર માટે. તો એ જાણવા માટે આપણે શું કરશું તો કે 2 નંબર અને 3 નંબર જાણવા માટે સૌથી પહેલા તો એ વિચારવું પડે કે સમબાજુ ત્રિકોણ હોવાથી આ ટોટલ ખૂણો કેટલાનો થશે તો કે 60 ડિગ્રીનો થશે. હવે એનો અહીંયા હાફ થઈ જાય તો આ ખૂણો કેટલાનો થશે તો કે 30 ડિગ્રીનો થશે. આ 30 ડિગ્રી ખૂણો સમસ્થિતિ સાથે ધ્યાનમાં લઈને અહીંયા જાઓ અહીંયા એક ઘટક મળે છે તો આ ખૂણો કેટલાનો થશે તો કે 30 ડિગ્રીનો થશે. તો આના કેટલા ઘટક મળશે બે ઘટક. કોના તો કે F2 ના એક ઘટક અહીંયા આવશે F2. હવે ખૂણાની બાજુમાં એટલે કોણ થાય તો કે cos 30 ડિગ્રી. એવી રીતે એને લંબ ઉપર તરફ જાઓ તો આ કોણ થશે તો કે F2 sin 30 ડિગ્રી. તો કહેવાનો મતલબ મેં તમને હમણાં જેમ કીધું એ મુજબ સમસ્થિતિ સાથે જો ખૂણો બનતો હોય તેના કેટલા ઘટક મળશે બે ઘટક મળશે. F2 ના કેટલા ઘટક મળ્યા બે
F2 cos 30 F2 sin 30 સેમ ટુ સેમ એવી જ રીતે વિચારો તો કોનો વારો આવશે F3 નો છે કેવી રીતે તો કે અહીંયા ટોટલ ખૂણો કેટલો થશે તો કે 60 ડિગ્રી થશે હવે એનો હાફ વિચારો તો આ કેટલો થશે તો કે 30 ડિગ્રી તો અહીંયા જોવો તો આને ઉપર તરફ લઈ જઈએ આપણે અને સમસ્થિતિ સાથે ખૂણો બનાવીએ તો આ કેટલાનો થશે 30 ડિગ્રીનો તો સમસ્થિતિ સાથે ખૂણો બનતો હોય તેને કેટલા ઘટક મળશે બે ઘટક તો આ ઘટક કોણ થશે તો આ પણ cos θ થશે તો આને લખશું આપણે F3 cos 30 ડિગ્રી અને આને આપણે ઉપરનો ઘટક એટલે કે લંબ તો આ કોણ થશે F3 sin 30 ડિગ્રી તો કહેવાનો મતલબ શું છે સૌથી પહેલા તમારે સમજવું પડે કે અહીંયા ટોટલ કેટલા બળ લાગે છે જેમ શરૂઆતમાં આપણે જોયું તો આપણને કેટલા બળનો ખ્યાલ આવ્યો તો કે 3 બળ હકીકતની અંદર કેટલા બળો રહેલા છે 5 બળ રહેલા છે હવે આપણે શું કરશું તો કે એની દિશાને ધ્યાનમાં રાખીને આ પાંચેય બળોની કિંમત અહીંયા મૂકવાની છે તો એ 5 બળની કિંમત મૂકતા તો આપણે જોયું એ મુજબ ટોટલ 3 બળ હતા પણ આપણે જ્યારે એને સોલ્વ કર્યું જ્યારે એને સમજ્યા તો ટોટલ કેટલા બળ મળે છે 5 બળ મળે છે હવે આ 5 બળની આપણે અહીંયા કિંમત મૂકીએ તો F1 એટલે કે A વડે લાગતું બળ તો કઈ દિશામાં છે તો કે ઋણ y ની દિશામાં તો એને કેવી રીતે લખશું આપણે તો કે અહીંયા આપણે F1 લખેલું છે હવે F1 કઈ દિશામાં છે તો કે -j ની દિશામાં કેમ તો કે ઋણ y ની અંદર છે પ્લસ F2 તો F2 નો તો બે ઘટક મળ્યા આપણને એક cos 30 અને એક sin 30 પણ ખાસ ધ્યાન રાખવાનું છે આ કઈ દિશામાં છે તો કે ધન x માં તો શું આવશે પ્લસ i કેપ આવશે આ કઈ દિશામાં છે તો કે ધન y માં તો શું આવશે પ્લસ j કેપ આવશે આ ખાસ યાદ રાખવાનું છે તો હવે એની કિંમત મૂકે F2 ના બે ઘટક તો શું થશે F2 ના બે ઘટક ઘટક નંબર 1 તો કે F2 cos 30 ડિગ્રી કઈ તરફ તો કે પ્લસ i તરફ છે એટલે અહીંયા આપણે શું લખવું પડશે i કેપ લખવું પડશે પ્લસ એવી રીતે F2 નો જે ઘટક બાકી છે કોણ છે તો કે F2 sin 30 તો અહીંયા ફરી પાછું લખવું પડશે F2 sin 30 ડિગ્રી એ કઈ દિશામાં છે તો કે j કેપ ની દિશામાં છે ક્લિયર આ વાત થઈ F2 ની હવે કોનો વારો છે તો કે હવે વારો છે F3 નો તો જો આકૃતિ F3 ના કેટલા ઘટક છે તો F3 ના પણ પાછા બે ઘટક છે ઘટક એક તો કે F3 sin 30 અને F3 cos 30 તો હવે એની કિંમત મૂકતા શું આવશે તો F3 cos 30 ડિગ્રી હવે cos 30 ડિગ્રી ની દિશા જોવો cos 30 ડિગ્રી કઈ બાજુ છે તો કે ઋણ x માં ઋણ માટે શું કરવું પડશે માઈનસ તો અહીંયા શું આવશે માઈનસ i કેપ કરવું પડશે પ્લસ હવે જો F3 નો sin ઘટક કઈ તરફ છે તો કે ઉપર તરફ છે ઉપર તરફ શું હોય તો કે ધન y તો એ પ્લસ જ આવશે એમાં કઈ ચેન્જ કરવાનો નથી તો F3 sin 30 ડિગ્રી આવશે કઈ દિશામાં j કેપ આ થયા આપણા ટોટલ 5 બળ 1 2 3 4 અને 5 હવે બેઝિક તમે નોર્મલ વિચારો તો આમાં કંઈક ઉડે છે શું ઉડે છે તો કે F2 cos 30 i કેપ F3 cos 30 i કેપ માઈનસ પણ ક્યારે કે જ્યારે F2 અને F3 બંને સમાન બને તો સૌથી પહેલા આપણે નક્કી કરવું પડશે કે F1 શું છે F2 શું છે અને F3 શું છે તો એના માટે તમને યાદ હશે કુલમ્બનો નિયમ શું હતો કુલમ્બનો નિયમ તો કે કુલમ્બનો નિયમ શું છે તો કે કોઈ પણ ઉપર લાગતું બળ કે Q1 Q2 upon r2 સૌથી પહેલા કોના ઉપર લઈએ તો કે F1 માટે લઈએ તો F1 તો કે આ ભાઈ પોતે કોની ઉપર તો કે ઉદ્ગમ બિંદુ ઉપર રહેલા Q ઉપર તો સૂત્ર શું બનશે Q1 તો એમ રાખીએ Q2 ની જગ્યાએ આપણે શું કરી નાખીએ કેપિટલ Q હવે બે વચ્ચેનું અંતર તો આપણને ખ્યાલ નથી તો A અને Q વચ્ચેનું અંતર આપણે ધારી લીધું કેટલું છે r તો એવી રીતે B અને Q વચ્ચેનું અંતર પણ કેટલું થશે r એવી રીતે C અને Q વચ્ચેનું અંતર કેટલું થશે r તો તમારે અહીં લખવું પડશે કે ધારો કે AO BO અને CO તમારા કેટલા છે r છે તો એને ધ્યાનમાં રાખીને F1 કેટલું થાય કે Q1Q r2 એવી રીતે F2 કેટલા થાય તો F2 માટે સૂત્ર બનાવીએ તો k તો કોમન આવશે હવે અહીંયા શું થઈ જશે Q1 ની જગ્યાએ શું આવશે Q2 Q r2 એવી રીતે 3 માટે વાત કરશું તો શું આવશે તો કે k Q3 Q r2 હવે તમે એક વિચાર આવવો જોઈએ કે રકમમાં આપણને કીધેલું છે કે Q1 Q2 અને Q3 બધા કેવા છે સમાન છે તો બધા સમાન હોય તેનો મતલબ શું થયો અહીંયા F1 F2 F3 થશે જેને આપણે શું નામ આપી દઈએ F નામ આપી દઈએ તો હમણાં આપણે વાત કરીએ મુજબ F1 બરાબર શું થાય છે F2 બરાબર શું થાય છે F3 બરાબર આપણે બળ ધારી લીધું શું છે F હવે આ જે F મળ્યો એનો મતલબ આ ત્રણે ત્રણની કિંમત આપણું જે સમીકરણ આગળનું હતું એમાં મૂકતા તો F1 બરાબર શું થશે તો કે F - jk પ્લસ F2 બરાબર શું થશે F cos
30 ડિગ્રી i કેપ. એવી જ રીતે F2 ની જગ્યાએ શું મૂકવું પડશે? F sin 30 ડિગ્રી j કેપ. એવી જ રીતે F3 ની જગ્યાએ શું આવશે? F cos 30 ડિગ્રી માઈનસ i કેપ પ્લસ ફરી પાછું F3 ની જગ્યાએ શું આવશે? F sin 30 ડિગ્રી j કેપ. હવે આપણે જે સમાન પદ છે એને શું કરી દઈશું? તો કે ઉડાડી દઈશું. કયું પદ છે? તો કે આ પદ દેખાય છે અહીંયા F cos 30 ડિગ્રી અને એક આ પદ, બંને શું થશે? ઉડી જશે. તો હવે શું વધશે? તો કે F minus j કેપ પ્લસ F sin 30 ડિગ્રી j કેપ પ્લસ F sin 30 ડિગ્રી j કેપ. આ બે સેમ છે તો કેટલા થઈ જશે? 2f થઈ જશે. તો હવે શું નેક્સ્ટ સ્ટેપ આવશે? તો કે F minus j કેપ પ્લસ 2f sin 30 ડિગ્રી j કેપ. હવે આપણે sin 30 ની કિંમત ખબર હોવી જોઈએ. તો શું થશે? તો કે sin 30 ની કિંમત 1 થશે. તો હવે એની કિંમત મૂકી તો કે F minus j કેપ પ્લસ 2f sin 30 એટલે 1 into j કેપ લખવું પડશે. 2 શું થશે? કેન્સલ. તો f minus j કેપ પ્લસ f j કેપ એનો મતલબ શું થશે? તો કે હવે ખાસ ધ્યાન રાખજો, અહીંયા f j કેપ આવે છે પ્લસ f minus j કેપ. એનો મતલબ કે બે બળ તમને જે મળ્યા છે પરસ્પર વિરુદ્ધ દિશામાં છે. પરસ્પર વિરુદ્ધ દિશામાં એકબીજાની અસર શું થશે? નાબૂદ થશે. તો f બરાબર તમને શું મળશે? અહીંયા 0 મળશે. એનો મતલબ શું થયો? તો કે અહીંયા ત્રણે ત્રણ વિદ્યુતભાર વડે ઉદ્ગમ બિંદુ O ઉપર લાગતું પરિણામી બળ કેટલો મળ્યો? 0 મળ્યો. એ તો મળવાનું હતો. કેવી રીતે? તો સિમ્પલ એક અહીંયા ઉદાહરણ જો તમે સમજો. તો કે A વડે જેટલું બળ નીચે લાગે છે, B વડે અહીંયા બળ લાગે છે, C વડે અહીંયા બળ લાગે. આ બંને, આ B કહી દો, આને C કહી દો. તો આ બંનેનો પરિણામી બળ ક્યાં હોય? સીધી વસ્તુ જે ઉપરની દિશામાં હોય. તો ન્યૂટનની ગતિના ત્રીજા નિયમ અનુસાર બે સમાન મૂલ્યના બળ પરસ્પર એકબીજાની અસર શું કરે છે? નાબૂદ કરે છે. એટલા માટે 0. ઉદાહરણ નંબર 1.6 ની વાત કર્યા પછી 1.7 એ તમને નેક્સ્ટ લેક્ચરમાં શીખવાડીશ. શા માટે? તો કે ઉદાહરણ નંબર 1.6 છે એની ઘરે જાતે પહેલા પ્રેક્ટિસ કરો, શીખો. જો 1.6 આવડતું હશે તો એની સેમ કોપી પેસ્ટ જ છે ઉદાહરણ નંબર 1.7. તો અત્યારે આપણે જોઈએ ઉદાહરણ નંબર 1.8. ઉદાહરણ નંબર 1.8 ખાસ અગત્યનો ઉદાહરણ એટલા માટે છે કારણ કે ધોરણ 11 ના કન્સેપ્ટને પણ અહીંયા ધ્યાનમાં રાખીને આપણે ભણવાનો છે. તો સૌથી પહેલાની રકમ સમજીએ. રકમ સમજાઈ ગઈ છે તો દાખલો ખૂબ જ ઈઝી છે અને આઈએમપી છે. એક ઇલેક્ટ્રોન 2 ગુણ્યા 10⁴ ન્યૂટન પર કુલમ. ન્યૂટન પર કુલમ એટલે તો કે 1/q. એટલે આ તમને આપેલું છે વિદ્યુત ક્ષેત્ર. એટલે કે અહીંયા તમે એમ કહી શકો કે E તમને આપેલું છે કેટલું? તો કે 2 ગુણ્યા 10⁴ ન્યૂટન પર કુલમ. વિદ્યુત ક્ષેત્રમાં 1.5 સેન્ટીમીટર જેટલા અંતરનું પતન પામે છે. પતન પામવું એટલે તો કે આપણે ધોરણ 11 માં ભણીને આવ્યા છીએ કોઈ પદાર્થ અમુક ઊંચાઈ પકડેલો છે એને ત્યાંથી મૂકી દો એટલે જે મુક્ત પતન કરે છે નીચે પડે છે એ પતનની વાત છે. ઈ અંતર કેટલું આપેલું છે? 1.5. તો ઈ હાઈટ ઊંચાઈ આપણે એને કેટલી કહી દઈએ? 1.5 સેન્ટીમીટર કહી દઈએ. આકૃતિ A ક્ષેત્રમાંનું માન અચળ રાખીને. તો આકૃતિ અને આકૃતિ B માં થોડું ડિફરન્ટ છે. પહેલા એ સમજવાનું છે. હમણાં તમને થોડી વારમાં સમજાવું છું. અચળ રાખીને તેની દિશા ઉલટાવવામાં આવે છે અને તેમાં એક પ્રોટોનને તેટલા જ અંતરનું પતન કરવામાં આવે છે. મતલબ આ જે પહેલી ઘટના હતી આકૃતિ નંબર 1 માં એ કોની છે? તો કે ઇલેક્ટ્રોનની છે. આકૃતિ 2 માં એની જ વસ્તુ કરવાની છે પણ કોના માટે કરવાની છે? પ્રોટોન માટે કરવાની છે. અંતર આટલું રાખવાનું છે, વિદ્યુત ક્ષેત્ર પણ આટલું રાખવાનું છે, એમાં કઈ ફેરફાર કરવાનો નથી. આકૃતિ બીના દરેક દિશામાં પતન માટે લાગતો સમય કેટલો? તો અહીંયા જે આપણે સમય મેળવવાનો છે એને આપણે શું કહી દઈએ? TE એટલે કે ટાઈમ ઓફ ઇલેક્ટ્રોન. એટલે કે ઇલેક્ટ્રોનને કેટલો સમય લાગે છે. તો પહેલા આપણે સમય ગોતવાનો છે ઇલેક્ટ્રોનનો. એ જ રીતે આપણે બીજી આકૃતિને ધ્યાનમાં રાખીને સમય ગોતવાનો છે પ્રોટોનનો, જેને આપણે શું કહીશું? TP કહીશું. નેક્સ્ટ, ગુરુત્વની અસર હેઠળ મુક્ત પતન સાથેનો તફાવત શું છે? એટલે કે આપણે હવે શું કરશું? તો કે બંને કિસ્સામાં ટાઈમ નોટ કરશું. ટાઈમ નોટ કર્યા પછી પ્રોટોનના કિસ્સાની વાત કરું તો આપણે F બરાબર ma આવું સૂત્ર આપણે જાણીએ છીએ. હું પ્રોટોનને કહી દઉં એટલે અહીંયા શું થઈ જાય? AP થઈ જાય. આ AP કેવી રીતે મેળવશું? તો કે એ પહેલા આપણે શું મેળવવું પડશે? F મેળવવું પડશે. તો F નું સૂત્ર કેવી રીતે આવે? જેમાં આપણે જોઈએ છીએ. તો આ ઉદાહરણને સરળતાથી સોલ્વ કેવી રીતે કરી શકાય? તો બંનેમાં સેમ મેથડ છે. કોઈ એકની મેથડ વ્યવસ્થિત શીખી લો અને બીજી ઓટોમેટિક આવડી જશે. તો આપણે આકૃતિ એમાં જે ઇલેક્ટ્રોનની ઘટના છે એને ધ્યાનમાં રાખીને હવે આપણે આગળ દાખલાને સોલ્વ કરીએ છીએ. તો પહેલા આપણે જોઈએ આકૃતિ એને ધ્યાનમાં રાખીએ. હવે આકૃતિ એમાં સૌથી પહેલા તો તમે આકૃતિ જુઓ તો શું છે? તો કે ઉપરની તરફ માઈનસ, નીચેની તરફ પ્લસ છે. એનો મતલબ ઇલેક્ટ્રોન ઉપરથી નીચે તરફ ગતિ કરે છે. તો આ આકૃતિનું તમારે વર્ણન કરવું પડશે. શું કેવી રીતે વર્ણન કરશું? તો કે
આકૃતિમાં દર્શાવ્યા અનુસાર વિદ્યુત ક્ષેત્ર ઉર્ધ્વ દિશામાં છે. આપણે જાણીએ છીએ વિદ્યુત ક્ષેત્ર પ્લસ થી માઈનસ તરફ છે, એટલે કે ઉપરની દિશામાં છે. તો વિદ્યુત ક્ષેત્ર ઉપરની દિશામાં હોય તો સીધી વસ્તુ છે ઇલેક્ટ્રોન એની વિરુદ્ધ દિશામાં એટલે કઈ તરફ આવશે? નીચે તરફ આવે છે. હવે નીચે તરફ આવે છે તો એના ઉપર વિદ્યુત ક્ષેત્ર લાગુ પડે. તો વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર આપણે જાણીએ છીએ શું છે? E = F/Q. તો F ને કરતા બનાવો તો શું થાય? E × Q. તો F = E × Q. પણ આ Q ની જગ્યાએ E કેમ લીધો છે? તો કે Q છે એ આપણો શું છે? વિદ્યુતભાર. અહીંયા વિદ્યુતભાર તરીકે કોણ છે? ઇલેક્ટ્રોન છે. તો જો અહીંયા લખેલું છે વિદ્યુતભાર Q બરાબર શું છે? ઇલેક્ટ્રોન છે. તો હવે નેક્સ્ટ શું કરશું? તો કે આપણે F નું સૂત્ર જોઈએ. તો કે ઇલેક્ટ્રોન પર લાગતું બળ F બરાબર શું મળી ગયું આપણને? E × E મળી ગયું. હવે આપણે એને ઉપરથી પ્રવેગી ગતિ કરાવીએ છીએ. પ્રવેગી ગતિ કરાવીએ તો F બરાબર શું થાય? ma. તો નેક્સ્ટ F બરાબર શું મૂકતા આપણે? m × a મૂકીએ. તો F બરાબર ma ની કિંમત મૂકીએ તો E × E. હવે ખાસ ધ્યાન રાખજો, અહીંયા હું વાત કોની કરું છું? ફક્ત ને ફક્ત ઇલેક્ટ્રોન ની કરું છું. અત્યારે પ્રોટોન ની કોઈ વાત કરતા નથી. તો હવે અહીંયા હું એને કરતા બનાવું. તો એને કરતા બનાવું તો શું થાય? E × E/me. આ સમીકરણનો ઉપયોગ આપણે આગળ હમણાં કરવાનો છે. તો આની મદદથી તમને શું મળશે? તો કે ઇલેક્ટ્રોનનો પ્રવેગ મળશે કે કેટલા પ્રવેગથી નીચે મુક્ત પતન કરે છે. નેક્સ્ટ જો મુક્ત પતનની વાત કરીએ એટલે સૌથી પહેલા ધોરણ 11 આપણને મગજમાં આવવું જોઈએ. ધોરણ 11 માં આપણે ભણીને આવ્યા છીએ કે x = v0t + 1/a/t². આ કિસ્સામાં આપણે શું કરતા? તો કે મુક્ત પતનના કિસ્સામાં કોઈ પદાર્થ ક્યાં હોય? અમુક ઊંચાઈ પર હોય. ત્યાંથી એને મુક્ત કરવામાં આવે તો પ્રારંભિક વેગ એનો શું હોય? તો કે શૂન્ય હોય, કારણ કે શરૂઆતનો પદાર્થ કેવો હોય? સ્થિર હોય. તો એ સૂત્ર અનુસાર x ની જગ્યાએ શું હોય છે? d, અથવા તો તમે હાઈટ એટલે કે h પણ લખી શકો. v0t + 1/a/t². મુક્ત પતનના કિસ્સામાં v0 શું લઈશું આપણે? 0 લઈશું. હવે અહીંયા a શું છે? તો કે પ્રવેગ છે. તો તમને આઈડિયા આવી જવો જોઈએ કે અહીંયા આપણે પ્રવેગ શા માટે જોઈ જતો? તો કે આ પ્રવેગના સૂત્રની કિંમત આપણે અહીંયા મૂકવાની છે. તો જ આપણને શું મળશે? t મળશે. તો એટલા માટે આપણે અહીંયા a ગોતી લીધેલો છે. તો v0 = 0 મૂકતા અને પ્રવેગ a = ઇલેક્ટ્રોનનો પ્રવેગ મૂકતા અને d = ઊંચાઈ હાઈટ એટલે કે કાપવાનું અંતર મૂકતા તો આપણને નેક્સ્ટ સમીકરણ શું મળે છે? h = 0 1/a/t². આપણે જરૂર કોની છે? t ની. તો t ને કરતા બનાવીએ તો t² બરાબર શું થાય? 2h/a. સ્ક્વેર સામે જશે શું થશે? રૂટ થઈ જશે. હવે a કરતા પહેલા આપણે શું કરીએ? તો કે ae એટલે કોણ? તો કે ઇલેક્ટ્રોનનો પ્રવેગ. તો અહીંયા જરૂર પડી પ્રવેગની, તો એ પ્રવેગ આપણે ક્યાંથી મેળવ્યો? તો જો અહીંયા આપણે ઓલરેડી ગોતેલો છે. તો આ સમીકરણની કિંમત અહીંયા મૂકી દઈએ તો આપણને નવું સમીકરણ મળશે t² = 2hme/a. હવે અહીંયા શું કરશું આપણે? તો કે સ્ક્વેર છે સામે જશે તો રૂટ થઈ જશે. તો t = √2hme/e. હવે આ બધી જ વસ્તુ આપણને રકમમાં આપેલી છે. આ શું છે? તો કે હાઈટ કેટલી હતી? તો કે મુક્ત પતન કરવા માટેની હાઈટ 1.5 સેન્ટીમીટર. હવે અહીંયા 10⁻² શા માટે? તો કે સેન્ટીમીટરને તમારે શેમાં લેવા પડશે? મીટરમાં લેવા પડશે. સેકન્ડ me. me એટલે શું? તો કે ઇલેક્ટ્રોનનું દળ 9.1 × 10⁻31. છેદમાં શું છે? તો કે e એટલે કે વિદ્યુતભાર. વિદ્યુતભાર કેટલો લઈએ છે? 1.6 × 10⁻19 કુલમ. અને આ આપેલું છે આપણે રકમમાં વિદ્યુત ક્ષેત્ર 2 × 10⁴. આ બધી જ કિંમતોને આપણે સૂત્રમાં મૂકશું એટલે આપણને શું મળશે? te મળશે. જોઈએ તો જવાબ આપણને શું મળશે? તો કે 2.921 × 10⁻9 સેકન્ડ. 10⁻9 સેકન્ડ એનો મતલબ નેનો સેકન્ડ મળે છે. તો આ જવાબ ઉપરથી આપણને શું આઈડિયા આવ્યો કે જે ઇલેક્ટ્રોનને અમુક ઊંચાઈ, કેટલી ઊંચાઈ? તો કે 1.5 સેન્ટીમીટરની ઊંચાઈ ઉપરથી મુક્ત પતન કરવામાં આવે છે તો નીચે પહોંચતાને કેટલો સમય લાગે છે? 2.921 નેનો સેકન્ડ લાગે છે. આ વાત મેં કરેલી છે ફક્ત અને ફક્ત કોની? તો કે ઇલેક્ટ્રોનની. હવે પ્રશ્ન બીજો શું હતો? તો કે પ્રોટોનની. તો પ્રોટોન માટે તમારે કાંઈ ચેન્જ નથી કરવાનું. શું ચેન્જ થશે? તો કે અહીંયા તમારે પ્રોટોનનું દળ ચેન્જ થઈ જશે. બાકી કોઈ જ વસ્તુ અહીંયા ચેન્જ કરવાની નથી, જેની ગણતરી તમારે ઘરે જાતે કરવાની રહેશે.